અમારી ચોવી ચાલુ થઈ ગઈ ને પ્લાન્ટે પોગી ગયા હવે અમે તો માંડ પ્લાન્ટે પોગ્યા કીધું હાલો ગાડીનો વારો આવી ગયો છે ગાડીનો વારો આવી ગયો ને તો ભરવા લગાડતી હતી ને ઈટાચી હતું તો વાર ન લાગી ભરવામાં હટાહટી ભરવાનું ચાલુ કરી નાખ્યું છે ઈટાચી વાળો દાઈજ ભીરો ભરતો તો ગાડી કેમ કે એને અડધી રાતે જગાડ્યો ને એટલે પછી સાહેબ નીંદરમાં તમને ખબર કેટલી સ્પીડમાં ભરતો હોય પછી કીધું જેમ ભરે એમ ભરી દે ગાડી બરોબર એને તો કાંઈ જાજુ પછી કહેવાય નહીં પછી તો આપણે શું કહે ભરીને મસ્તી નીકળી ગયા છે પાળતરા રોડ ઉપર અને આ રોડ ઉપર હાલવું એટલે મોટો ઘંટારો આના કરતા હાઈવે ટુ હાઈવે 50 કિલોમીટર કાપવા આરામ જોઈ લ્યો રોડ ઓછો ને ખાડા જાજા આમાં તો માથાનો દુખાવો થઈ જાય આ સરકારને કઈ નાના રોડ હારા બનાવો અને પાછા અમને કે ડમ્ફરિયા વાળા સારું નથી રહેવા દેતા ડમ્ફરિયા વાળા હું બિચારા કરે રોડમાં ખાડા હોય તો અને કાંઈ થાય એટલે સીધા ડમ્ફરિયા વાળાને જ ચાલે ડમ્ફરિયા વાળા કેમ જાણે ગુનો કર્યો હોય અને પછી તો આપણે નર્સરીએ મારી દીધો ટન મારીને કીધું હાલો હટાહટી કીધું ખાલી કરતા હોય ને આપણે ધીરે ધીરે નીકળી ગયા છે ખાલી કરવાના હાઈવે ચડી ગયા છે હાઈવે ચડીને કીધું કેરાળા ને બોડે બ્રેક મારવી ત્યાં એક ભાઈબંધ આવી ગયો મને જોઈને તો બ્રેક મારી દીધી પછી ચા પાણી પીને અમે તો પાછા હાલતી ના થઈ ગયા હાલતી ના થઈને કીધું હાલ ભાઈ આંક અને ઈ ભાઈ પાછા હલાવતા નતા કીધું ધક્કો મારવો જોઈએ ધક્કો ત્યાં ન મારવો પડ્યો ને ભાઈ રનિંગ કરી દીધી ને એને વજન ઓછો હતો ને આપણે જરીક જાજો હતો એટલે આપણે નિરાતે આયલા જતા પછી તો થોડીક વાર માંથી ભાઈ નું ઠાઠું નતું દેખાતું મેં કીધું કાંઈ વાંધો નહીં મારા કલેજા તારો દીએ કાલે અમારે આવશે ને પછી તો આપણે હરવે કરીને 52 પોગી ગયા અને 52 ના પુલ હેઠે ઉતરવાની અમારે તો ફૂલ તૈયારી હતી ને આમ જોઈ લ્યો 52 ના પુલ ઉપર છવીને એની ગોળાયું પણ ઓહો એની ગોળાયું કાપીને અમદાવાદ રોડ ચડી ગયા છવી માંડ વેક પકડી દીધી પોલીસ વાળા એક ગાડી ચાલીને ઉભા હતા કીધું ઈ હાલવાય ન દઉં ને હાલું નહીં મેં કીધું કાંઈ વાંધો નહીં તો અમે પછી જીયાણા રોડ ચડી ગયા જીયાણા રોડ ચડીને ખાલી બાલી કરીને કીધું હાલો ભાગવી